નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું પેપરલેસ એજ્યુકેશન યુટ્યુબ ચેનલ ઉપર. આજે આ વિડીયોમાં આપણે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીપીટી એક્ઝામ લેવાય છે એ સીપીટી એક્ઝામની અંદર આપણે જે ફ્રી કોર્સ ચાલુ કર્યો છે તેની અંદર આપણે આજે એક્સેલ શીટનો પ્રેક્ટિસ પેપર નંબર 2 જોવાનું છે. હવે હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ સપોર્ટ કરજો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને જે છે સીપીટી એક્ઝામ જે છે એકદમ સરળતાથી ક્લિયર થઈ શકે અને જલ્દીથી જે ગવર્મેન્ટ જોબ છે તે મળી શકે. તો હવે આપણે શરૂ કરીએ આપણે આજનો વિડીયો. હવે જો એક્સેલ શીટ જે છે તેનો ક્વેશ્ચન જે છે કંઈક આ પ્રકારનો છે. એની અંદર તમને જો આ રીતના તમને એક્સેલ શીટ આપેલી છે, આ રીતના તમને હાર્ડ કોપીમાં પેપર પાસે અને તમારે એ મુજબ જે છે એક્સેલ શીટ જે છે એ તમારે બનાવવાની રહેશે. તો અહીંયા જુઓ, મેં આ જે રીતે આમાં આપેલી છે એ જ મુજબની એક્સેલ શીટ જે છે એ બનાવેલી છે. ક્લિયર? હવે તમને વાત કરીએ તો જે રીતનું આપેલું છે તે મુજબ બનાવેલું છે. અહીંયા તમને શું કીધેલું છે, જો એચઆરએ જે છે તમને શોધવાના છે. કેના એચઆરએ શોધવાના છે? તો કે બેઝિક પ્લસ ડીએના. તો બેઝિક પ્લસ ડીએની જે કોલમ જે છે તેના ઉપરથી એચઆરએ આપણે ફાઇન્ડ કરવો હોય તો એના માટે શું કરવું પડશે? એચઆરએ બધાના માટે સેમ આપેલા છે. જો 17.65% ઓફ બેઝિક પ્લસ ડીએના. તો બેઝિક પ્લસ ડીએ જે છે અહીંયા જે છે સિલેક્ટ કરાવી લીધું છે. ત્યારબાદ એના મલ્ટિપ્લિકેશનમાં 17.65 જે છે એ આપી દીધા છે. ક્લિયર? ઓકે. ત્યારબાદ લોન જે છે એ પણ તમને આપેલી છે. હવે ટ્રાવેલિંગ અલાઉન્સ જે છે એ શોધવાનું છે. તો એની અંદર એક સિમ્પલ કન્ડિશન આવશે ઇફ વાળી. શું છે? તો જો અહીંયા લખેલું છે ટ્રાવેલિંગ અલાઉન્સ જે છે અબોવ 80,000 છે તો તેના માટે 52% આપવાનું છે અને બિલો 80,000 માટે 68% આપવાનું છે. કોનું? બેઝિક પ્લસ ડીએનું. અને બેઝિક પ્લસ ડીએ અહીંયા અલગ નથી, એક જ કોલમની અંદર આપેલા છે. તો અહીંયા ટ્રાવેલિંગ અલાઉન્સ માટે સિમ્પલ કન્ડિશન ઇફ, પછી કેના? તો કે બેઝિક પ્લસ ડીએના. તો એને આપણે એડ્રેસ સિલેક્ટ કરાવી લીધું. 80,000થી ઉપર હશે તો શું કરવાનું છે? તો આના આપણે કેટલા પર્સન્ટેજ કરવાના છે? 52%. તો અહીંયા કરેલું છે અધરવાઇઝ, કે જો આ કન્ડિશન ખોટી પડશે તો શું કરવાનું છે? તો આપણે આ જે બેઝિક પ્લસ ડીએ છે તેના 68% જે છે આપવાના છે. એટલે તમને એવું લાગતું હોય તો ફરી એક વખત કન્ડિશન તમારા માટે ટાઈપ કરું છું. ઇફ, બરાબર, ક્યુ એડ્રેસ લેવાનું છે આપણે અહીંયા, તો કે બેઝિક પ્લસ ડીએનું. પહેલાં કન્ડિશન ચેક કરાવવાની છે કે આ રકમ જે છે 80,000 કરતાં ઉપર છે. 80,000 કરતાં ઉપર છે. જો કન્ડિશન સાચી પડે તો શું કરાવવાનું છે? તો કે આપણે આ જે D2 જે છે, એટલે કે જે કન્ડિશન જે છે બેઝિક પ્લસ ડીએ માટેની છે, તો એના કેટલા પર્સન્ટેજ આપવાના છે? 52% આપવાના છે. અથવા તો જો આ કન્ડિશન ખોટી પડશે તો શું કરવાનું છે? તો કે આ બેઝિક પ્લસ ડીએને આપણે કેટલા આપવાના છે? પર્સન્ટેજ આપવાના છે 80% આપવાના છે. કેટલા? 80%. ત્યારબાદ કાઉન્સ પૂરો. તો આ રીતની જે છે એ સિમ્પલ કન્ડિશન છે. ક્લિયર? આ સિમ્પલ કન્ડિશન આપણે યુઝ કરવાનો છે. ક્લિયર? જો સોરી, મેં અહીંયા આપવાના છે આપણે 68% અને મેં આપી દીધા છે 80%. બાકી કન્ડિશન જે છે આપણી સાચી જ છે. ક્લિયર? એટલે આવી ભૂલ ન થાય એક્ઝામમાં, આ ખાસ ધ્યાન રાખજો. ક્લિયર? તો જો આ છે. પછી તો બધા માટે આપણે સિમ્પલ ડબલ ક્લિક કરશો અથવા તો આને ડ્રેગ કરશો એટલે બધામાં ફોર્મ્યુલા જે છે યુઝ થઈ જશે. એક્ઝામમાં પણ આ જે ટ્રીક જે છે ચાલતી હશે. ક્લિયર? એટલે કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. પણ ખાસ અહીંયા જે તમને આપેલું હોય એ મુજબના ડેટા તમે ફિલ કરશો તો વાંધો આવશે નહીં. હવે ટેક્સ પણ તમને આપેલું જ છે. ત્યારબાદ નેટ સેલેરી. નેટ સેલેરી એટલે શું? તો કે જો એની અંદર જે એડ થતું હોય એડ કરવાનું અને બાદ થતું હોય એ બાદ કરી દેવાનું. તો જે ટેક્સ જે છે અહીં આપણે બાદ કરેલો છે, બરાબર. પછી લોન જે છે પણ બાદ કરવી પડશે. તો F2 જે છે કે લોન જે છે F કોલમમાં લખેલી છે અને એનો એડ્રેસ છે F2, તો એ આપણે અહીં બાદ કરેલી છે. ક્લિયર? તો નેટ સેલેરી બધાને ખ્યાલ જ છે. હવે વાત કરીએ તો અહીંયા આજે તમને એક આપેલું છે 0001, 0002, 003. આવું તમે સિમ્પલ ટાઈપ કરશો ને તો તમને ટાઈપ નહીં થાય. જો હું અહીં ટાઈપ કરું છું 0001, નીચે આવ્યો 0002, તો જો 1 2 3 એવી રીતે ટાઈપ છે. પણ હવે મારે અહીંયા 001, 002 આવી રીતે ટાઈપ કરવું હોય તો શું કરવાનું? તો જો આપણે અહીંયા સિલેક્ટ કરેલું જ છે. ક્લિયર? હવે તમારે આ જે સેલ સિલેક્ટ કરેલો છે ત્યાંથી તમારે જવાનું છે નંબર સિસ્ટમની અંદર. ક્લિયર? અહીંથી જવાનું નંબરની અંદર. નંબરની અંદર તમારે જવાનું કસ્ટમની અંદર જવાનું. કેની અંદર? કસ્ટમની અંદર જવાનું. કસ્ટમની અંદર જશો તમે એટલે અહીં જનરલ લખેલું છે તેને તમારે ઇરેઝ કરી દેવાનું. ત્યારબાદ તમારે જેટલા ઝીરો જોતા હોય એના કરતાં એક વધારે ઝીરો છે અહીંયા ટાઈપ કરવાનું થશે. અહીંયા તમે જુઓ તમારે 3 ઝીરો જોઈએ છે આગળ, તો તમારે અહીંયા જે છે 4 ઝીરો ટાઈપ કરવાના થશે. 1 2 3 અને 4. પછી ઓકે આપી દો. ક્લિયર? થઈ ગયો? બરાબર છે. અને હવે તમારે શું કરવાનું?
આ રીતે આપી દો તો અને પછી ફિલ સિરીઝ કરી દેશો એટલે થઈ જશે ક્લિયર. તો આ રીતનું પણ તમે કરી શકશો. તો આ 001 002 003 આવો નહીં કરવું હોય તો તમારા માર્ક્સ કટ થઈ જશે. અને આને તમારે સેન્ટરમાં લેવું હોય સેન્ટર અલાઇનમેન્ટની અંદર તો એ પણ આવી જશે ક્લિયર. અને તમે સેન્ટર અલાઇનમેન્ટમાં લઈ લો બરાબર. આમાં છે એ મુજબનું. તો આ રીતનું થશે. ટોટલ નેટ સેલેરી એટલે બધાનો સમ થશે ક્લિયર. હવે એના સિવાયનું જે ફંક્શન આપેલું છે આની અંદર આપણે જોઈએ તો A5 સેલનો ક્રમિક ગુણિત J2 સેલમાં લાવવાનો છે. તો J2 સેલ અહીંયા છે. હવે ક્રમિક ગુણિત A5 સેલનો ક્રમિક ગુણિત એટલે એ થશે ફેક્ટોરિયલ નંબર થશે. શું થશે? ફેક્ટોરિયલ. આ ખાસ યાદ રાખજો, ગુજરાતીમાં લખેલું હશે આવી રીતે તો યાદ નહીં આવે ક્લિયર. તો પહેલાં તો A5 સેલ છે એની અંદર શું છે તો કે A5 સેલ એટલે આ એડ્રેસ બરાબર, એનો ફેક્ટોરિયલ આપણે લેવાનો છે. તો અહીંયા જુઓ મેં ફોર્મ્યુલા યુઝ કરેલી છે, ફેક્ટ કરી અને A5 સેલ જે છે એને સિલેક્ટ કરાવી દીધું છે ક્લિયર. તો 4નો ફેક્ટોરિયલ થશે 24. ત્યાર પછી છે તમને J4 સેલમાં B3 સેલને ABCDમાં ફેરવવાનું છે. ABCDમાં ફેરવવાનું એટલે કે જે નામ લખેલું છે એને સ્મોલ અક્ષરમાં કન્વર્ટ થઈ જશે. તો એના માટેનો ફોર્મ્યુલા જે છે અહીંયા લોઅર યુઝ કરવાનો છે. લોઅર કરી અને જે તમને ટેક્સ સિલેક્ટ કરવાનું છે ક્યુ કરવાનું છે તો કે B3 સેલમાં રહેલો ટેક્સને. અને ક્યાં કરાવવાનું છે તો કે અહીંયા જે કોલમ છે J4માં ક્લિયર. તો એ થઈ ગયું. ત્યારબાદ તમને કીધેલું છે કે B1માં રહેલ માહિતીથી શરૂઆતના 3 અક્ષર H10 સેલમાં લાવો. તો H10 સેલ ક્યાં છે તો પહેલાં તો આ H છે, 10 અહીંયા આવી ગયું ઓકે. તે શું કરવાનું છે આપણે B1 સેલ ક્યુ છે તો અહીંયા જુઓ B1 આ થશે, ફૂલ નેમ લખેલું છે બરાબર. તેમાં શરૂઆતના 3 લઈ આવવાના છે. તો લેફ્ટ સાઈડથી 3 અક્ષર લઈ આવવાના છે. તો લેફ્ટ પછી આખું એડ્રેસ સિલેક્ટ કરાવી દો B1નું. અને કેટલા અક્ષર જોઈએ છે તો કે શરૂઆતના 3 જોઈએ છે ક્લિયર. એન્ટર આપી દેશો એટલે આવી જશે. તો આ રીતની આ સીટ જે છે એકદમ સરળતાથી તમે સ્ટેપ બાય સ્ટેપ કરતા જશો તો આ ટાઈપની જ પૂછાશે એક્ઝામની અંદર. બહુ અઘરું નહીં હોય એટલે બહુ કન્ફ્યુઝ ન થવું. હા, પણ તમે જે પ્રોસેસ કરો છો એમાં પરફેક્શન તમારે લઈ આવવાનું થશે. જે રીતે મેં હમણાં ભૂલ કરેલી હતી કે અહીંયા 68% આપવાના હતા એની જગ્યાએ મેં 80% આપી દીધા હતા ઉતાવળમાં. તો આવી ભૂલ તમારે કરવાની થતી નથી બરાબર છે. એટલે તમને આવડી જશે. બાકી કન્ડિશન આવી જશે સિમ્પલ, એકાદ ઇફનો યુઝ કરવાનો હશે ને એવું બધું હશે, પણ એક્યુરેસી હશે ને તમારી તો તમને વાંધો આવશે નહીં. એક્ઝામની અંદર તમને હાર્ડ નહીં હોય પણ તમારાથી ભૂલ થાય ને એ ટાઈપનું તમને પૂછેલું હશે કન્ટેન્ટ, કે તમે એકદમ શાંત મગજે પ્રેશર લીધા વગર તમે કરશો આરામથી તમારું પેપર જે છે ટાઈમે પૂરું થઈ જશે. અને આ 001 002 વાળું ખાસ યાદ રાખજો. ફરી એક વખત કહી દઉં છું, અહીંયા સપોઝ કે મેં આ લખેલું છે 1, આની આગળ મારે 00 લઈ આવવા છે તો એ એમનેમ આવશે નહીં. તો એના માટે શું કરવાનું, આ સેલ ઉપર પહેલાં તો તમારું જે છે એ સિલેક્ટ હોવું જોઈએ. 1 ઉપર આ સિલેક્ટ છે બોક્સ કર્સર આપણું. ત્યારબાદ નંબર સિસ્ટમમાં જવાનું, પછી એમાં કસ્ટમમાં જવાનું. કસ્ટમમાં ગયા બાદ આ જનરલ છે એને આપણે ઇરેઝ કરી નાખવાનું. અને જેટલા 0 આગળ જોઈએ છે તેના કરતાં 1 0 વધારે અહીંયા જે છે ટાઈપ કરવાના. આપણે આગળ 3 0 જોઈએ છે તો અહીંયા 1 2 3 અને 4 0 લખવાના. ઓકે આપી દો એટલે આવી ગયા આગળ 3 0. તો આ ખાસ યાદ રાખજો મિત્રો. પેપરલેસ એજ્યુકેશન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. CPT કોર્સ ઉપરાંત આપણે ઘણા બધા જે છે એ બધા લોકોને ઉપયોગ આવે એ પ્રકારના વિડીયો જે છે એ યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરીએ છીએ. તો જરૂરથી તમારો સપોર્ટ જે છે એ જરૂરી છે. તો જરૂરથી સપોર્ટ કરજો. થેન્ક યુ વેરી મચ. અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મળીએ આપણે આવતા વિડીયોની અંદર. થેન્ક યુ.